हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ 6 वर्षना बाबा माटे शॉर्ट्स बनावानी छूं। तेना माटे मैं होजियरी मटीरियल्स लीधुं छे अने तेने 4 फोल्ड करी लीधुं छे, जोई शको छो। तो तेनी लेंथ में लीधी छे 18 इंच लीधी छे અને જે ઉપરનો ભાગ છે તે આપણે 8 ઇંચ લેવાનો છે। તો હું અહીંયા 8 ઇંચે નિશાન કરી લઈશ અને આ જે ગાળાનો ભાગ છે તે આપણે 11 ઇંચ લેવાનો છે। તો અહીંયા આપણે 11 ઇંચે નિશાન કરી લઈશું અને અહીંયાથી આપણે સિમ્પલ રાઉન્ડ આપી દેવાનો છે આ રીતે। તો જોઈ શકો છો આ રીતે આપણે રાઉન્ડ આપી દેવાનો છે અને જે નીચેનો ભાગ છે તે આપણે 8.5 ઇંચ લેવાનો છે। તો આપણે અહીંયા 8.5 ઇંચે નિશાન કરી લેશું અને જે આ ભાગ છે તે 8 ઇંચે નિશાન આવે છે। તો આપણે અહીંયા 8 ઇંચે આવી રીતે નિશાન લગાવી દઈશું। હવે આપણે આને કટ કરી લેશું। तो જોઈ શકો છો આપણે શોર્ટ્સનું કટિંગ થઈ ગયું છે। હવે આપણે ઉપર નાખવા ઇલાસ્ટિક લીધું છે। તો તેની પહોળાઈ આપણે 22 ઇંચ લીધી છે। તમે કમર પ્રમાણે વધારે પણ ઓછી પણ કરી શકો છો। મેં 22 ઇંચનું આપણે રબર લીધું છે। તો હવે આપણે આને સ્ટિચ કરવાનું છે। તો આ બે ભાગને આપણે અલગ કરી લેશું। એક ભાગ આપણે સવળો રાખવાનો છે આ રીતે અને બીજો ભાગ આપણે આવી રીતે ઊંધો રાખવાનો છે। જોઈ શકો છો આ રીતે રાખવાનું છે અને જે આ ફ્રન્ટ ભાગ છે આગળનો ભાગ છે ત્યાં આપણે અડધો ઇંચ આપણે થોડુંક ક્રોસમાં આવી રીતે કટિંગ કરવાનું છે। તો હું કટિંગ કરી લઈશ આ રીતે। જોઈ શકો છો આ રીતે અડધો ઇંચ મેં કટિંગ કરી લીધું છે અને આ સ્ટ્રેચેબલ મટીરિયલ્સ છે હોજિયરી। તો તેના માટે આપણે સિલાઈ માટે 11 નંબરની સોય લેવાની છે। તો હોજિયરી મટીરિયલ્સમાં આપણે સિલાઈ આસાનીથી આવશે અને 16 નંબરની આપણે સોય લેશું તો એમાં આપણે કાણા પડી જવાની શક્યતા રહેશે। એટલે હોજિયરી મટીરિયલ્સમાં આપણે 11 નંબરની સોય લેશું। તો 11 નંબરની સોય મેં પહેલેથી જ પોરવીને રાખી છે। તો હવે આપણે સ્ટિચ કરવાનું છે। તો આ બંનેની સાઈડ આપણે સિલાઈ લઈ લેવાની છે। તો હવે આપણે સિલાઈ કરશું। તો જોઈ શકો છો આપણે
બંને બાજુ સિલાઈ કરી લીધી છે. હવે આપણે બે બાજુ આપણે ઓવરલોક કરવાનું છે. તો હું ઓવરલોક કરીને બતાવીશ તમને. હવે તો જોઈ શકો છો આપણે બંને બાજુ ઓવરલોક કરી લીધું છે. હવે આપણે જે આ નીચેનો ભાગ છે ત્યાં સ્ટીચ કરવાનું છે. તો આ હોજેરી મટીરિયલ્સ છે એટલે આવી રીતે ડાયરેક્ટ વળશે નહીં. એટલે પહેલાં આપણે પટ્ટીને આવી રીતે ફોલ્ડ કરવાની છે. આવી રીતે પહેલાં આપણે ફોલ્ડ કરી લેશું. તો આ રીતે આપણે બંને મોળીમાં નીચે ફોલ્ડ કરી લેવાનું છે પહેલાં. તો હું બંને બાજુ પહેલાં ફોલ્ડ કરી લઈશ. તો આપણે બંને બાજુ ફોલ્ડ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે સિલાઈ કરી લેશું. 1 ઇંચ જેટલું આપણે કપડું વાળી લેવાનું છે મોળીમાં. તો આપણે બંને બાજુ એ જ રીતે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો આપણે બંને બાજુ સિલાઈ કરી લીધી છે. હવે આ ભાગને આપણે આવી રીતે અટેચ કરી દેશું આ સાથે, અને બીજા પાયછાને પણ આપણે એ રીતે જ આવી રીતે કરી લેશું. હવે આપણે આગળની સાઈડ સિલાઈ કરવાની છે આ રીતે. હવે અહીંયા પણ આપણે ઓવરલોક કરી લઈશું. તો જોઈ શકો છો આપણે ઓવરલોક કરી લીધું છે. અને હવે આપણે જે ઉપરનો ભાગ છે નેફાનો ભાગ ત્યાં આપણે સિલાઈ કરવાની છે. તો તેને પણ આપણે આવી રીતે પહેલાં ફરતી બાજુ કોરે સિલાઈ કરી લેશું. તો ફરતી બાજુ આપણે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો મેં ફરતી બાજુ કોર વાળી લીધી છે. હવે એને નીચેની મોળીમાં જે રીતે આપણે ફોલ્ડ કર્યું હતું એ જ રીતે આપણે ઉપર પણ ફોલ્ડ કરવાનું છે આ રીતે. અને 1 ઇંચ જેટલી લબર નાખવા માટે આપણે જગ્યા ખુલ્લી રાખશું. તો આપણે ફરતી બાજુ સિલાઈ થઈ ગઈ છે. હવે આપણે લબર પોરવાનું છે. તો આપણે એટલી જગ્યા ખુલ્લી રાખી છે ત્યાંથી લબર આપણે પોરવી લેશું. તો આપણે પિન વડે અંદર લબર પોરવી દઈશું. લબર આપણે સીધું જ રાખવાનું છે આ રીતે જ, તે વળી ના જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે લબર બહાર કાઢી લઈશું. હવે તેને આપણે આવી રીતે ફોલ્ડ કરીને આની ઉપર આપણે સિલાઈ કરવાની છે લબર ઉપર.
તો જોઈ શકો છો આપણે રબર ઉપર સિલાઈ કરી લીધી છે. હવે આપણે તેને આવી રીતે ખેંચી લઈશું અને આ જે ભાગ ખુલ્લો છે તે આપણે સિલાઈ કરી લઈશું. હવે આપણે સોટીને સવળી કરી લઈશું. તો આપણી સોટી બનીને તૈયાર છે. 6 વર્ષના બાબા માટે આપણે સોટી બનાવી છે. તમે કોટન ફેબ્રિકમાં પણ કટિંગ કરીને બનાવી શકો છો. તેમાં પણ આપણે આ જ રીતે જ માપ લેવાનું છે. સ્ટ્રેચેબલ કપડું છે એટલે આ પહોળું થશે અને કોટનનું પણ તમે લેશો તો પણ તે એકદમ પરફેક્ટ માપ આવી જશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.